नमस्कार, दूरदर्शन समाचार में हूं जीगर गढ़वी आपनु स्वागत करू छू। शुरुआत करें मुख्य समाचार थी। प्रधानमंत्री उज्ज्वला योजना नो गुजरात, राजस्थान और मध्यप्रदेश में शानदार प्रारंभ करावता भाजप प्रमुख अमित भाई शाह, मुख्यमंत्री आनंदीबेन पटेल उपरांत राजस्थान तथा मध्यप्रदेश मुख्यमंत्री की हाजरी में दाहोद नजीक योजायो कार्यक्रम। गुजरात में रांधण गैसना वधु 40 लाख जोड़ाण छूटा करवानी जाहरात करता पेट्रोलियम मंत्री धर्मेंद्र प्रधान, मुख्यमंत्री आनंदीबेने कहूं आंसू लुछता लुछता रसोई करती गरीब महिला ने मददरूप थशे प्रधानमंत्री उज्ज्वला योजना। प्रधानमंत्री मोदी पोताना मन में रमती बात देशवासियों समक्ष 22 मे ना रोज रजू करशे। मन की बात कार्यक्रम की 20 आवृत्ति माटे जनता ने सूचन माटे अपायु आमंत्रण, प्रधानमंत्री की वेबसाइट पर वॉइसमेल पर रेकॉर्ड करावी शकाशे। भारत में चौमासानु आगमन एक अठवाडियु मोड़ू थाय तेवी आगाही करता मौसम वैज्ञानिक, केरळना दरिया किनारे थी दक्षिण पश्चिम चौमासाना वादळो पहली ने बदले 7 जूने भारत प्रवेश करे तेवी हवामान खातानी आगाही। हवे जोईए समाचार विगतवार। मोदी सरकार की महत्वाकांक्षी प्रधानमंत्री उज्ज्वला योजना ना बीजा तबक्का आज दाहोद जिला ना खरोड गामे लोकार्पण करायु, त्यारे गुजरात, राजस्थान और मध्यप्रदेश मुख्यमंत्री हाजर था। आ प्रसंगे केन्द्रीय पेट्रोलियम मंत्री धर्मेन्द्र प्रधाने जणाव्युं हतुं के आ योजना अंतर्गत आगामी 3 वर्ष में बीपीएल परिवारों की महिलाओं ने कुल 5 करोड़ एलपीजी जोड़ाण आपवामां आवशे। એમણે કહ્યું હતું કે ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રોમાં 25 લાખ, શહેરી વિસ્તારોમાં 15 લાખ ગેસ જોડાણો અપાશે। સમારોહમાં ખાસ ઉપસ્થિત રહેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અપીલને વધાવી લઈને દેશમાં 1 કરોડ જેટલા સંપન્ન પરિવારોએ એલપીજી સબસિડી છોડી દીધી છે। કાર્યક્રમમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ, રાજસ્થાનના મુખ્યમંત્રી વસુંધરા રાજે પણ ખાસ હાજર રહ્યા હતા। સબસિડી છોડશો તો હું ગેસનું કનેક્શન ગરીબોને આપીશ। અત્યાર સુધીમાં અનેક અનેક પરિવારોને ગેસનું કનેક્શન પ્રાપ્ત થઈ ગયું છે। મિત્રો, આપેલા વચનો કોઈ પણ રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી આપ્યા હોય એ બધા જ વચનો પૂર્ણ કરવાની જવાબદારી આપણી સૌની છે અને આપણે બધા જ સાથે રહીને આપણા જુદા જુદા રાજ્યોને આગળ કરીશું તો ભારત પણ આગળ આવશે। ભારત કે ગરીબ ઇલાકા મે અભી ગેસ નહીં પહોંચે, ઘર મે ગેસ નહીં પહોંચે, માતાઓ કો લકડી ઉઠાને કે લે જાના પડતા હે, ઉપલે બનાના પડતા હે, અનેક કષ્ટ સહના પડતા હે, બારિશો મે તો ઓર દિક્કત બઢ જાતી હે। વો 13,000 કરોડ રૂપિયા જો કાલા બજારી લૂટ કર લે જાતે થે વો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના કે માધ્યમ સે गरीब माता के घर में गैस पहुंचाने के माध्यम से पहुंचा। मित्रों, तो आपको आश्चर्य होगा गैस की सब्सिडी छोड़ने का जो सिलसिला चला 1 करोड़ को पार कर आगे बढ़ गया है। 1 करोड़ से ज्यादा लोगों ने गैस सब्सिडी छोड़ने का काम किया है। प्रधानमंत्री नरेन्द्र मोदी पोताना मन में रमती बात आकाशवाणी मार्फते 22 मे ना रोज रजू करते। मन की बात कार्यक्रम की आ 20 आवृत्ति हे। प्रधानमंत्री मोदीए मन की बात कार्यक्रम की विषय वस्तु घड़वा देशवासियों पास सूचन मांग्या छे। MyGOV.in पर ओपन फोरम में गमे ते नागरिक पोताना सूचन मोकली शके छे तो 18 तारीख सुधी में वॉइसमेल रेकॉर्ड करने की व्यवस्था पण गोठवामां आवी छे। ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોમાસાની શરૂઆતમાં થોડો વિલંબ થશે। દક્ષિણ પશ્ચિમ ચોમાસું 7 જૂને કેરળમાં આવે તેવી શક્યતા વ્યક્ત થઈ છે। મહત્વનું છે કે કેરળમાં વરસાદના આગમન બાદ દેશમાં ચોમાસાનો પ્રારંભ થાય છે। કેરળમાં ચોમાસાની શરૂઆત 1 જૂનની આસપાસ થતી હોય છે, પરંતુ બંગાળની ખાડીમાં પવને વેગ પકડ્યો છે। અંદામાન નિકોબારમાં ચોમાસું સામાન્ય રીતે 20 મે સુધીમાં પહોંચે છે। શ્રીલંકા પાસે બંગાળની ખાડીમાં વરસાદી વાદળો બંધાઈ રહ્યા છે। આગામી 2 દિવસોમાં હવામાન ઝડપથી ડિપ્રેશનમાં બદલાઈ જશે। 17 તારીખ સુધીમાં ડિપ્રેશન તામિલનાડુ સુધી પહોંચે તેવી આશંકા સેવાઈ રહી છે। અગાઉ હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસું 8 જૂન સુધીમાં ઓડિશાના તટીય વિસ્તારોમાં પહોંચશે।
सशक्त भारत माटे आवश्यकता छे के दरेक नागरिक स्वस्थ होय, लोकोने सस्ती अने सारी स्वास्थ्य सेवा मळे ते माटे छेल्ला बे वर्षमां सरकारे अनेक जाहेरातो करी छे। शुं छे आ योजनाओमां, जोईए अહેવાલમાં। દેશના કરોડો લોકોને બીમારીઓમાંથી મુક્તિ મળે, સારવાર દવા સસ્તા દરે મળે તે માટે કેન્દ્ર સરકારે મિશન મોડ હેઠળ અનેક પ્રકારની યોજનાઓ શરૂ કરી છે। સારા સ્વાસ્થ્ય માટેની યોજના નવજાત બાળકો, માતાઓ, વડીલોને ધ્યાને રાખીને બનાવવામાં આવી છે। મિશન ઇન્દ્રધનુષ હેઠળ અત્યાર સુધી 1.62 કરોડ બાળકો અને 42 લાખ સગર્ભાઓને રસી અપાઈ છે। 42.56 લાખ બાળકો અને 22 લાખ સગર્ભાઓનું પૂર્ણ રસીકરણ કરાયું છે। પોલિયો માટે નવા વેક્સિન લોન્ચ કરાયા છે અને અત્યાર સુધી 29 લાખ બાળકોને રસી અપાઈ છે। 3 કરોડ બાળકોને જાપાની ઇન્સેફેલાઇટીસની રસી અપાઈ, તો લાખો બાળકોને ડાયરિયાથી રક્ષણ આપવા રોટા વાયરસની રસી અપાઈ। રાષ્ટ્રીય કૃમિ નાબૂદી અભિયાન હેઠળ 20.16 કરોડ બાળકોને દવા અપાઈ। બાળ મૃત્યુદર ઘટાડવા માટે ઇન્ડિયા ન્યૂબોર્ન એક્શન પ્લાન બનાવાયો। આ યોજનાનું લક્ષ્ય છે કે બાળ જન્મ મૃત્યુદરને 2030 સુધીમાં 1010 સુધી લાવો। કેન્સરની રાહત દરે દવાઓ મળે તે માટે 60-90% છૂટ સાથે 14 કેન્દ્રો સાથે અમૃત હેલ્થ સેન્ટર ખોલવામાં આવ્યા। સરકારે 450 દવાઓની કિંમતોને નિયંત્રિત રાખવાનો નિર્ણય કર્યો છે, જેમાં ઉમેરો કરીને 850 સુધી લઈ જવાશે। દેશના તમામ જિલ્લાઓમાં રાષ્ટ્રીય ડાયાલિસિસ કાર્યક્રમ શરૂ કરાયો છે। સસ્તી દવાઓ માટે દેશભરમાં 3000 જન ઔષધાલય ખોલવામાં આવશે। નવી યોજના હેઠળ સામાન્ય નાગરિકોને 1 લાખ સુધીનું વીમા કવચ અપાશે, જેમાં 60 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે વધારાના 30,000ની જોગવાઈ છે, જેનાથી 40 કરોડ લોકોને લાભ મળશે। તમામ બ્લડ બેંકમાં એક સાથે જોડવા માટે ઈ રક્તકોષની શરૂઆત કરાઈ છે। આ સાથે અનેક મોબાઈલ એપ્લિકેશન પણ શરૂ કરાયા છે। દૂરદર્શન સમાચાર, અમદાવાદ। અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારો ભઠ્ઠીમાં ફેરવાઈ ગયા છે। અમદાવાદમાં હીટવેવનું તીવ્ર મોજું ફરી વળવાની શક્યતાને જોતા રેડ એલર્ટ જાહેર કરાયું છે। અમદાવાદ સહિત રાજ્યના 6 શહેરોમાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર કરી ગયો છે। તેના કારણે જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે કાળઝાળ ગરમીના કારણે અબોલ પશુ પક્ષીઓની હાલત પણ દયનીય બની છે। વાઘ અને દીપડો પાણીના કુંડમાં આરામ ફરમાવે છે રીંછ। કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ આ પ્રાણીઓને વડોદરાના સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં પાણીના ફુવારાઓ વચ્ચે ઠંડક અપાઈ રહી છે। પક્ષીઓ અને પ્રાણીઓના પાંજરામાં દિવસમાં 2 વખત પાણીનો છંટકાવ કરવામાં આવે છે। આ ઉપરાંત પાંજરા પર કંતાન અને સૂકા ઘાસથી છાંયડો પણ કરાયો છે। પક્ષીઓના પિંજરા પર સૂકા ઘાસની તકતી વત્તા એગ્રોનેટ ચાદર પણ નાખી છે, વત્તા ઇન્સારી પ્રાણીઓમાં પણ પિંજરાની ઉપર એગ્રોનેટ ચાદર નાખી છે, વત્તા હિમાલયન બ્લેક બેર છે એની અંદર બરફનો પાટ, વત્તા પાણીના કુંડ છે એની અંદર બેસીને ઠંડક મેળવી શકે છે, તથા જે વાઘ સિંહ અને વાઘ છે એના પિંજરું એક નેચરલ પિંજરું છે જેની અંદર એ રહીને કુંડની અંદર બેસીને પણ એ ઠંડક મેળવી શકે છે, તથા આ રીતે અલગ અલગ રીતે વ્યવસ્થા કરો। પ્રાણી સંગ્રહાલયમાં વાઘ દીપડા માટે ખાસ પાણીના કુંડ પણ બનાવાયા છે, તેમને નિયમિત પાણી પીવા માટે પણ અગવડ ન પડે તેની પણ કાળજી લેવાય છે। માણસો તો એસી અને કુલરનો ઉપયોગ કરી ઠંડક મેળવી લે છે, પરંતુ આ પ્રાણીઓ માટે પાણીના ફુવારા એસી અને કુલર સમાન જ સાબિત થઈ રહ્યા છે। દૂરદર્શન સમાચાર માટે વડોદરાથી સંજય પાગેનો અહેવાલ। ગુજરાતી રંગભૂમિ અને ટેલિવિઝનના પ્રખર કલાકાર પ્રભાબેન પાઠકનું આજે સવારે 95 વર્ષની વયે અવસાન થયું છે। પ્રભાબેન ગુજરાત સરકારના ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા। તેઓએ ગુજરાતના તખ્તા પર જયશંકર સુંદરી અને જશવંત ઠાકર તથા દીનાબેન પાઠક જેવા દિગ્ગજ દિગ્દર્શકો અને કલાકારો સાથે કામ કર્યું હતું। તેમના નેજા હેઠળ ગેરેજ સ્ટુડિયો, થિયેટર અને સ્વરમ સુગમ સંગીત ગ્રુપ સંસ્થાઓ દ્વારા નાટક અને સંગીતની પ્રવૃત્તિઓ ખૂબ જ વિકસી।
તેઓ નારણપુરાની જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ સંસ્થાના ટ્રસ્ટી પણ હતા. તેઓ નાટ્ય કલાકાર અરવિંદ પાઠકના પત્ની હતા. ગુજરાતી તખ્તા પર આપેલ તેમનું યોગદાન અવિસ્મરણીય છે. અમરેલીના જડકલા ગામની સીમમાં ખુલ્લા કુવામાં સિંહ ખાબકતા દોડધામ મચી ગઈ હતી. સિંહ કુવામાં ખાબકતા ગ્રામજનોએ ઘટના અંગેની જાણ વન વિભાગને કરી હતી, તો બનાવની જાણ થતા જ વન વિભાગની ટીમ જડકલા ગામે પહોંચી ગઈ હતી. ટીમે કુવામાંથી સિંહને સલામત રીતે બહાર કાઢવા માટે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જો કે 6 કલાકની લાંબી જહેમત બાદ વન વિભાગની ટીમને સફળતા હાથ લાગી હતી. વન વિભાગની ટીમે સિંહને સલામત રીતે બહાર કાઢી પાંજરામાં પૂર્યો હતો અને સિંહને એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. તો સિંહ કુવામાંથી બહાર આવતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. વેકેશનના કારણે યાત્રાધામ અંબાજીમાં યાત્રિકોનો ધસારો જોવા મળી રહ્યો છે. યાત્રિકોની સંખ્યા વધતા તસ્કરો પણ બેફામ બન્યા છે. યાત્રાધામ અંબાજીમાં નવચંડી યજ્ઞ કરવા આવેલા યાત્રિકોના એક મકાનમાં તસ્કરોએ રૂપિયા 1.5 લાખની ચોરી કરતા ફફડાટ ફેલાયો છે. આણંદથી અંબાજી નવચંડી યજ્ઞ કરવા આવેલા યાત્રિકો અંબાજીની હાઈસ્કૂલ સામેના એક મકાનમાં રાત્રે રોકાણ કર્યું હતું. રાત્રિ દરમિયાન કેટલાક તસ્કરો મકાનમાં પ્રવેશીને યાત્રિકોના 1.5 લાખની કિંમતના દાગીના અને કપડાની બેગ લઈને ફરાર થઈ ગયા હતા. આ મામલે અંબાજી પોલીસમાં જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં તસ્કરોના પગરખા ઘટનાસ્થળે મળી આવતા પોલીસે ડોગ સ્ક્વોડ તેમજ FSLની મદદથી વધુ તપાસ હાથ ધરી છે. કોઈ અજાણ્યા તસ્કરો અમારે અહીંયાથી અમારી મત્તાની ચોરી કરેલ છે તથા માલ સામાન પણ અહીંયાથી ચોરી કરેલ છે, જેની અંદાજે કિંમત 2-2.5 લાખ રૂપિયા છે. રાત્રિ દરમિયાન જે ક્યાંય બન્યું એની અમે લેખિત રજૂઆત અહીંયા સ્થાનિક પોલીસે કરી છે. તો અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી જે મતા જે ચોરાડી છે એ શક્ય હોય તો અમને મળી શકે. અંબાજી ખાતે ગ્રામ પંચાયત હાઈસ્કૂલની સામે આવેલ મકાનની અંદર અમદાવાદ અને આણંદથી યાત્રિકો આવીને રોકાયેલા હતા. તે મકાનની અંદર એ લોકો રાતે દરવાજા બંધ કર્યા વગર જાળી વાસી અને એ લોકો રોકાયેલા હતા. એ વખતે રાત્રે કોઈ અજાણ્યા ઈસમો આવી અને રાત્રિના સમયગાળા દરમિયાન લગભગ 1.5 લાખની મતાની ચોરી કરીને લઈ ગયેલ છે. જે બાબતેની ફરિયાદ અમારા પોસ્ટેક અંબાજી પોસ્ટેક ખાતે દાખલ થતા અમારા તરફ તપાસ ડેપ્યુટ થતા અમે તપાસ કરી રહ્યા છીએ. ડિજિટલ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના RTO વિભાગમાં ડ્રાઇવિંગ ટેસ્ટ હવેથી સિમ્યુલેટર મશીન પર જ આપવાની રહેશે. સંઘ પ્રદેશ સેલવાસનું RTO વિભાગ આધુનિકીકરણની દિશા તરફ વળી રહ્યું છે. વાહન ચાલકે 4-વ્હીલરનું લાયસન્સ મેળવવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ સિમ્યુલેટર મશીન પર આપવાનું રહેશે, ત્યારબાદ લાયસન્સ મેળવી શકાશે. વાહન ચાલકે નક્કી કરેલા રૂટ પર ડિજિટલ કાર ચલાવવાની રહેશે અને મશીન આપમેળે જ ડ્રાઇવિંગ દરમિયાન થતી ભૂલોની નોંધ લેશે અને માર્કિંગ નક્કી કરશે. RTO વિભાગે જ આધુનિક સિમ્યુલેટર મશીનો વસાવ્યા છે, તેના દ્વારા વાહન ચાલક ટ્રાફિકના નિયમો માટે કેટલો ગંભીર છે તે જાણી શકાશે. પ્રસિદ્ધ દેવભૂમિ દ્વારકાનો શિવરાજપુર બીચ કાળઝાળ ગરમીમાં લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે અને તેનું કારણ છે અહીં ચાલી રહેલો 5 દિવસીય બીચ ફેસ્ટિવલ. ગઈકાલથી શરૂ થયેલા આ ફેસ્ટિવલનો આનંદ લેવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. રાજ્ય સરકારના પ્રવાસન નિગમ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાયેલા આ ફેસ્ટિવલમાં દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થઈ રહ્યું છે, જેમાં લોક ડાયરો અને મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા જેવા આકર્ષણો સામેલ છે. બીજી બાજુ પ્રવાસીઓને બીચ પર વોલીબોલ, રસ્સાખેંચ જેવી રમતોની મજા પણ માણવા મળે છે. દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક દ્વારા ખુલ્લો મુકાયેલો આ ફેસ્ટિવલ આગામી 18મી સુધી ચાલશે. દિવંગત દલિત નેતા અને સાંસદ પ્રવીણ રાષ્ટ્રપાલની શ્રદ્ધાંજલિ સભા અમદાવાદ ખાતે યોજાઈ હતી. સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ આપવા અને પરિવારને સાંત્વના પાઠવવા માટે ભાજપ અને કોંગ્રેસના પીઢ નેતાઓની સાથે સ્નેહીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસમાંથી શંકરસિંહ વાઘેલા, અર્જુન મોઢવાડિયા, ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, મધુસૂદન મિસ્ત્રી, રાજુ પરમાર સહિતના નેતાઓ ઉપસ્થિત રહીને સ્વર્ગસ્થ પ્રવીણ રાષ્ટ્રપાલને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જ્યારે ભાજપમાંથી અમદાવાદના સાંસદ કિરીટસિંહ સોલંકી, આત્મારામ પરમાર, નરહરી અમીન પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.